ભરૂચમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું। મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા। તારીખ 31 ઓક્ટોબરના દિવસે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે, જેની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું। લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં કલેક્ટર કચેરીથી માતરિયા તળાવ સુધી એકતા દોડી યોજાઈ હતી। ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના આગેવાન તેમજ અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા। એકતા દોડનું કલેક્ટર કચેરી ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું। શક્તિનાથ સર્કલ થઈ પરત કલેક્ટર કચેરી ખાતે પૂર્ણ થઈ હતી। એકતા દોડમાં મોટી સંખ્યામાં દોડવીર જોડાયા હતા। સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા। આજે એકતા રન ફોર યુનિટી એ ભરૂચ જિલ્લામાં આપણા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ કલેક્ટર કચેરીથી માતરિયા તળાવ સુધીનું એક રનનું આયોજન થયું। ઘણા સારી સંખ્યામાં લોકો જોડાયા અને દેશની એકતાના શપથ અને ફિટનેસ બંનેના થીમ સાથે થતી આ રન ફોર યુનિટીને આજે જે લોકોએ ખૂબ સારા આનંદ સાથે એમાં જોડાયા છે, હું તમામને અભિનંદન આપું છું અને તમામને આજના દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું। થેન્ક યુ। સ્વતંત્ર ભારતમાં રજવાડાઓને એકત્ર કરીને અખંડ ભારતનું નિર્માણ કરનાર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 31 ઓક્ટોબરે જન્મજયંતિ પૂર્વે રન ફોર યુનિટી એકતા માટેની દોડ આજે જિલ્લાના વહીવટી તંત્રના નેજાની તર કલેક્ટર કચેરીથી માતરિયા તળાવ સુધીનું આયોજન થયેલું છે। ખૂબ મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનો જોડાયા છે। સમગ્ર જિલ્લાના વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સરદાર વલ્લભભાઈ પટેલના સંકલ્પને સાકર કરવા માટે અને દેશની એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના સંકલ્પ સાથે આ દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ સફળ રહ્યું છે। રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ભરૂચ। અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે।